नमस्कार दोस्तों, तेज डिजिटल एज्युकेशन में तमारुं स्वागत है। धोरण सातनी अंदर प्रकरण नंबर 17 एनो भाग बीजो वात करवानी छे। आपणे कृत्रिम उपग्रह याने के सैटेलाइट, अहींया जे उपग्रहनुं चित्र आपवामां आव्युं छे ए आर्यभट्ट नामनो भारतनो प्रथम कृत्रिम उपग्रह, भारतना महान गणिताचार्य आर्यभट्ट थया एना नाम उपरथी आ प्रथम कृत्रिम उपग्रहनुं नाम आर्यभट्ट राखवामां आव्युं हतुं। हवे आ उपग्रहो छे ए मानव सर्जित छे, माणस बनावे छे अने एने अवकाशनी अंदर तरता मूकवामां आवे छे। थोड़ा समय पहला आपणे मंगलयान नामनुं एक पिक्चर जोयुं हतुं, तो भारतनुं यान छे जे मंगल सुधी पहोंचे छे। एवी ज रीते GSLV नामना रॉकेट लॉन्चर्सनी मदद वडे आ उपग्रहोने अवकाशमां तरता मूकवामां आवे छे अने आ उपग्रहोनी मददथी ज आपणे टेलिविजन चेनलो जोईए छीए। टेलिविजन चेनलो पर रोजबरोजना समाचारो लाइव जोईए छीए, मौसमनी जाणकारी मळे छे, अनेक प्रकारना कार्यक्रमोनुं प्रसारण टेलिविजन चेनल पर थाय छे। तो एनुं कारण छे मात्र ने मात्र कृत्रिम उपग्रहो। अने आ उपग्रह द्वारा टेलिविजन प्रसारण थाय छे, कॉम्प्यूटरो चाले छे, मोबाइल पण एनी मददथी चाले छे। दोस्तों, पृथ्वीना पेटाळनी अंदर क्या केटला प्रमाणमां खनिजोनो जत्थो छे, पृथ्वीना पेटाळमां क्या केटलुं पाणी छे एनी माहिती पण आ उपग्रहोनी मददथी जाणी शकाय छे। अरे गूगल मेप आपणुं जे चाले छे अने आपणे गूगल मेपनी मदद वडे आपणा रस्ता आपणे जोई शकीए छीए, क्यांय भूला पड़ता नथी, तो एनुं कारण छे आ कृत्रिम उपग्रहो। पछी संचार माध्यम अने टेक्नोलॉजीनी थोड़ीक वात करिए। मानवीनी उत्क्रांति थई एटले प्रगति थई। आदि मानव हतो, गुफानी अंदर जीवन जीववाळो माणस हतो, एमांथी धीमे धीमे प्रगति करता करता आजे हाईटेक मकानोनी अंदर माणस रहेतो थयो छे, तो एने कहेवाय छे उत्क्रांति। शरूआतनी अंदर मानवीनी जरूरियातो छे खूब मर्यादित हती, खोराक, पाणी, बस आटली जरूरियातो हती। पण जेम जेम समय वीतो गयो, मानवीना जीवनमां परिवर्तन आवतुं गयुं, तेम तेम मानवीनी जरूरियातो छे वधती गई। अत्यारे मानवी छे ए जरूरियातनुं मोटुं पोटलुं बनी गयो छे। मानवीना जीवननी अंदर अनेक प्रकारना परिवर्तनो आव्या छे। आपणे आज चेप्टरनी अंदर पहेला भागमां जोयुं हतुं के पहेलाना समयमां टपाल व्यवस्था हती, પછી એમાંથી ટેલિફોન આવ્યા, લેન્ડલાઇન ફોન આવ્યા, ડાયલ કરવા પડે। જૂના પિક્ચરોમાં તમે જોઈ જાઓ ચકરડા ડાયલ કરવા પડે છે। પછી પેઝર આવ્યા, એ લટકાવી રાખવું પડે છે કમરે, અને એમાં કયા વ્યક્તિએ ફોન કર્યો છે એનો માત્ર નંબર જ જોઈ શકાતો, એવું નાનકડું એવું પેઝર હતું। એમાં પરિવર્તન થઈને મોબાઈલ ફોન આવ્યા, ફેક્સ આવ્યા। ટૂંકમાં ટેકનોલોજીની અંદર ઝડપથી પરિવર્તન થયું છે, નવા નવા ફેરફારો થયા છે। અને સમાચારપત્રોમાં પણ ટેકનોલોજી આવી ગઈ, હવે ઈ સમાચારપત્રો આવી ગયા। પહેલાં પેપર છાપવા માટે અક્ષર ગોઠવવા પડતા, એક એક અક્ષરને ગોઠવવો પડતો, એ લોખંડના નાના નાના અક્ષરો હોય એને ગોઠવીને પછી એ છાપા છપાતા, બહુ જૂનવાની ટેકનોલોજી છે। પણ એની જગ્યાએ હવે તો કોમ્પ્યુટરની અંદર ધડાધડ ટાઈપિંગ થાય છે। અરે ટાઈપિંગ શું, હવે તો બોલીએ એટલે કોમ્પ્યુટરની અંદર લખાઈ જાય છે। ટેલિફોનની અંદર પહેલાંના સમયમાં ગોળ ગોળ ચકરડા ઘૂમવવા પડતા, હવે તો નંબર દબાવીને સીધો સામેના વ્યક્તિનો સંપર્ક થઈ શકે, વિડીયો કોલ થઈ શકે, ગ્રુપ કોન્ફરન્સ થઈ શકે, ગ્રુપની અંદર વિડીયો કોલ થઈ શકે। વોકી ટોકીની શોધ થઈ છે, જે પોલીસ જવાનો પાસે હોય છે, ભારતીય સેનાના જવાનો પાસે હોય છે વોકી ટોકી। તો માનવી જેટલી ઝડપથી વિચારે છે એટલી ઝડપથી જ એનો પ્રચાર કે પ્રસાર કરી શકે છે। તો સંચારના જે સાધનો છે, રેડિયો, ટીવી, પ્રોજેક્ટર, કોમ્પ્યુટર, મોબાઈલ, આનાથી માનવીના જીવનમાં ધરખમ ફેરફારો થયા છે, પરિવર્તનો આવ્યા છે। હવે તો મોબાઈલ ફોનની અંદર સામેના વ્યક્તિનો ચહેરો આપણે જોઈ શકીએ છીએ, લખેલા કાગળો, ઈમેલ કે ફેક્સ દ્વારા તરત જ સામેના વ્યક્તિને પહોંચાડી શકીએ છીએ। એટલે આ બધા પરિવર્તનો થયા છે। ટેલિવિઝન કાર્યક્રમોમાં પણ ફેરફારો થવા લાગ્યા છે। કૃત્રિમ ઉપગ્રહોની મદદથી ઝડપી માહિતી મળે છે, સચોટ માહિતી મળે છે, સમાચારો
सीरियल शिक्षण ने लगता कार्यक्रम कोरोना काल अंदर टेलिविजन चेनलों अंदर शिक्षण ने लगता घना बदा कार्यक्रमों गुजरात सरकारे प्रसारित कर्या छे नियमित रीते जाहेरातो आवे छे पूर भूकंप वावाजोडू आवी कोईपण कुदरती आफत आववानी होय तो एना समाचार झड़पथी टीवी चेनल पर आवी जाय छे अने मानवी छे पोताना बचवानी व्यवस्था करी शके छे। तो मोबाइल फोनों उपयोग फक्त वातचीत माटे ज नहीं पण संदेशानी आपले माटे पण थाय छे। अनेक प्रकार की सोशल मीडिया है अत्यारे तो सोशल मीडिया नो जमानो छे दोस्तों व्हाट्सअप अने फेसबुक इंस्टाग्राम झड़पी माहिती एक जगह थी बीजी जगह फटाफट पहुँचे अने एना माटे माहिती शोधवानी होय तो गूगल छे गूगल ब्राउजर छे। तो आ प्रकार की एप आववाथी समाज नी अंदर अनेक प्रकारना परिवर्तनों थया छे दोस्तों। लोकशाही शासन व्यवस्था नी अंदर पण संदेशा व्यवहारना साधनों घणो बधो महत्व छे। भारत देश नी अंदर अनेक प्रकारना बनावो बनता होय ये माहिती लोको सुधी पहोंचाड़वा माटे आ संदेशा व्यवहारना साधनों जरूरी छे। मत गणतरी थाय छे कया व्यक्ति ने केटला मत मळ्या छे कया उम्मेदवारनी लीड छे फटाफट घर बैठा जाणी शकाय छे। सरकारे जे काय निर्णयो लीधा होय सरकारे कोई कायदाओ घड़े तो एनी जानकारी लोको सुधी फटाफट पहोंचे छे। सरकार द्वारा करवामां आवता शिक्षण आरोग्य कृषि जेवा कार्योनी माहिती लोको सुधी फटाफट पहोंचे छे अने सरकार कोई कार्य करती होय एमां विरोध पक्षोए कोई विरोध नोंधावेलो होय क्षतिओ नोंधावेली होय तो ये माहिती पण लोको सुधी फटाफट पहोंचे छे। એટલે સરકાર સંચાર માધ્યમો ઉપર પણ દેખરેખ રાખે છે સંચાર માધ્યમોને સંપૂર્ણ છૂટ નથી લોકોને નુકસાન થાય એવા સમાચારો એ પ્રસારિત નથી કરી શકતા એટલે સરકારની નજર પણ આ સોશિયલ મીડિયા ઉપર હોય છે ટીવી ચેનલો ઉપર હોય છે ખોટા સમાચાર પ્રસારિત કરી શકાતા નથી। પણ મિત્રો સંચાર માધ્યમોનો વિવેકપૂર્ણ ઉપયોગ થવો જોઈએ જરૂર છે એટલા પ્રમાણમાં જ ઉપયોગ થવો જોઈએ। પ્રદૂષણ પાણીની સમસ્યા ગરીબી બાળમજૂરી મહિલાઓ પર અત્યાચાર થાય આવી ઘટનાઓને ધ્યાનમાં રાખીને સોશિયલ મીડિયા ઉપર એની ચર્ચા થવી જોઈએ યુટ્યુબ ઉપર લાઈવ ડિબેટ થવા જોઈએ ટીવી ચેનલો ઉપર લાઈવ ડિબેટ થવા જોઈએ આવા વિષયો ઉપર। એટલે રેડિયો ટેલિવિઝનનો આવા હેતુ માટે મેક્સિમમ ઉપયોગ થવો જોઈએ। પણ ટીવી ઉપર આપણે કોઈ ડિબેટ જોઈએ કાર્યક્રમ સાંજે 8 વાગે વી ટીવી ઉપર મહામંથન નામનો જે કાર્યક્રમ આવે છે એમાં મોટે ભાગે તમે જુઓ કે એકાબીજા ઉપર આક્ષેપબાજી થતી હોય છે તો એવા કાર્યક્રમોનો કોઈ મતલબ નથી સમાજ ઉપર એની વિપરીત અસર થાય છે। અને મોબાઈલ ફોન ઉપર મહિલાઓ બાળકો વૃદ્ધો કે ગરીબ ઉપર અત્યાચાર થતા હોય એવા વિડીયો ન મૂકવા જોઈએ એનાથી પણ સમાજ ઉપર ખરાબ અસરો થશે। જે વિદ્યાર્થીઓ અભ્યાસ કરે છે એમણે મોબાઈલનો ઉપયોગ માત્ર અભ્યાસ પૂરતો જ કરવો જોઈએ કોરોના કાળની અંદર વિદ્યાર્થીઓએ મોબાઈલ ઉપર ઘણો બધો ઓનલાઈન અભ્યાસ કર્યો છે પણ 2-5 મિનિટ અભ્યાસ કરશે ને પાછા ગેમ ચાલુ કરીને બેસી જશે આ ગલત વસ્તુ છે। મોબાઈલ માટે આપણે કલાકોના કલાકો બગાડી નાખીએ છીએ આ ગલત વસ્તુ છે। ગેમ ઇન્ટરનેટના વપરાશ એનો તો ઉપયોગ ઓછામાં ઓછો કરવો જોઈએ ગેમ એનાથી જીવન બરબાદ થવાનું છે। મોબાઈલ ફોનના પ્રકાશને કારણે આંખોને ભયંકર નુકસાન થાય છે એટલે સંચાર માધ્યમોનો ઉપયોગ જ્યાં જેટલા પ્રમાણમાં જરૂર છે એટલા પ્રમાણમાં જ થવો જોઈએ। થોડીક વાત કરી લઈએ જાહેરાત વર્તમાન સમયની અંદર જાહેરાતનું મહત્વ ખૂબ જોવા મળે છે। આપણે ત્યાં તહેવાર આવે કોઈ પણ પ્રકારના ઉત્સવ આવે એટલે વેચનારા અલગ અલગ પ્રકારની વસ્તુઓ વેચનારા ગ્રાહકને આકર્ષવા માટે અલગ અલગ પ્રકારની સ્કીમોની જાહેરાત કરે છે લોભામણી અને આકર્ષક સ્કીમોની જાહેરાત કરે છે 50% ફ્રી વોશિંગ મશીન સાથે 500 રૂપિયાનું ગિફ્ટ વાઉચર ફ્રી 1 રૂપિયામાં રેફ્રિજરેટર વસાવો 1 જોડી કપડાં સાથે 1 જોડી કપડાં ફ્રી
गेरंटेड ग्रिफ्ट આવી અનેક પ્રકારની લોભામણી આકર્ષક જાહેરાતો સ્કીમો આપણને જોવા મળે છે, પણ એમાં ખરેખર ફસાવવું ન જોઈએ, એમાં ગ્રાહકને નુકસાન થતું હોય છે. તો જાહેરાતની શરૂઆત ઇજિપ્ત અને મધ્યયુગીન લોકો ચિત્ર દ્વારા કરતા હતા. ઇજિપ્તથી શરૂઆત થઈ દોસ્તો. જૂન 1936ની અંદર ફ્રેન્ચ અખબારે પ્રથમ વખત વેચાણ કરનાર વિક્રેતા પાસેથી નાણાં લઈ અને જાહેરાત છાપવાની શરૂઆત કરી. જૂન 1936માં દોસ્તો. ઈસવીસન 1920થી રેડિયો ઉપર જાહેરાતની શરૂઆત થઈ અને 1920થી રેડિયો ઉપર ગીતના પ્રાયોજક જે તે કંપની કે સંસ્થા છે એમ જાહેરાત કરવામાં આવતી. હવે જાહેરાતના માધ્યમો તો વેપારી પેઢીઓ, સંસ્થાઓ, શાળાઓ એ જે પોતાના કાર્યક્રમો હોય એ કાર્યક્રમોની માહિતી વધુમાં વધુ લોકો સુધી પહોંચે એના માટે જાહેરાત કરતા હોય છે. અલગ અલગ પ્રકારની સંસ્થાઓ, સુરતની અંદર રેડ એન્ડ વ્હાઈટ નામની સંસ્થા છે એ પોતાની જાહેરાત કરશે. એટલે ટીવી ઉપર આવતા પ્રોગ્રામોની અંદર આપણે અનેક પ્રકારની જાહેરાતો જોઈએ છીએ અને એકની એક જાહેરાત વારંવાર જોઈએ છીએ. કોઈ દિવાલ ઉપર ચિત્ર દોરીને જાહેરાત કરે છે, રેડિયાની અંદર, સિનેમા યાને કે પિક્ચર, ટેલિવિઝન, બેનર, મોબાઈલ ફોન, ટેલિફોન, પત્રિકા, ખરીદી માટેના થેલા, બસ સ્ટેન્ડના બાંકડા, મેગેઝીન, અખબારો, બસ કે ટ્રેનની સાઇડ ઉપર સંગીતના સાધનો, લાઇટ બિલ, વેરા બિલ. જાહેરાત ક્યાં નથી એ શોધવા જવું પડે. નાનકડું ગૂગલ ખોલીએ ને તો એમાં ફોનની અંદર નીચેની એક ઇંચ, અડધા ઇંચ જેટલી જગ્યાની અંદર જાહેરાત આવશે. ક્રિકેટ મેચ જોઈએ તો આપણને એમ લાગે ક્રિકેટ મેચ જોઈએ છે કે જાહેરાતો જોઈએ છે. ઘરે લાઇટ બિલ આવશે તો એમાં જાહેરાત જોવા મળશે, વેરા બિલ આવશે તો એમાં જાહેરાત જોવા મળશે. છાપાની અંદર જાહેરાતનો ભરપૂર ભંડાર, દિવાલો ઉપર જાહેરાતો જોવા મળે, બસ સરકારી બસો ચાલી જતી હોય તો બસની બંને સાઇડ ઉપર જાહેરાતો જોવા મળે, બાંકડા ઉપર ઘણા બધા મેગેઝીનો પત્રિકાઓ ચોંટાડી દે છે, દરેક જગ્યાએ આપણને જાહેરાતો જોવા મળે છે. ફાયદા શું? તો કે ભાઈ, વિક્રેતા યાને કે વેચાણ કરનાર વ્યક્તિએ જો વેચાણ વધારવું હશે તો જાહેરાત કરવી જ પડશે. વસ્તુની ગુણવત્તાની ચકાસણી અને ખાતરી કરી શકાય છે. વસ્તુની અંદર ગુણવત્તા કેવી છે, કેટલી છે એ જોઈ જાણી શકાય છે. વસ્તુની કિંમત કેટલી છે એ પણ જાણી શકાય છે અને વસ્તુ અંગેની સામાન્યમાં સામાન્ય માહિતી લોકો સુધી પહોંચે છે. પણ એના ગેરફાયદા પણ ઘણા બધા છે કે જાહેરાત પાછળ ખર્ચો ખૂબ થાય અને એ જે ખર્ચ થયો એ ગ્રાહકે ચૂકવવાનો છે. અત્યારે તો વિરાટ કોહલી છે, આવા ક્રિકેટરો, ફિલ્મ કલાકારો કેટલી બધી જાહેરાતોની અંદર આવે ને, જાહેરાતની બે ત્રણ મિનિટની જાહેરાતના લાખો રૂપિયા લઈ જાય છે. તો એ પૈસા તો છેલ્લે તો ગ્રાહકોએ ચૂકવવાના છે. જાહેરાત કરનાર વ્યક્તિ જે વસ્તુનો પ્રચાર કરે એ વસ્તુનો ઉપયોગ એ પોતે નથી કરતા હોતા, માત્ર લોકોને ભરમાવે છે, લોકોને આકર્ષવા માટેનું કાર્ય કરે છે. એટલે આવા આકર્ષણથી કોઈ વસ્તુ ખરીદવી ન જોઈએ, એમાં ગ્રાહકે છેતરાવવાનો જ વારો આવે. ટીવી ઉપર અમુક જાહેરાતો તો એવી હોય, અશ્લીલ જાહેરાતો જેને કહેવાય, આખો પરિવાર સાથે બેસીને જોઈ નથી શકતો, આવી જાહેરાતો બંધ થવી જોઈએ. તો બાળકો કે વડીલો આવી જાહેરાતો જોઈ શકતા નથી અને દેખાદેખીનું ચલણ વધી જાય છે. જાહેરાતથી મિત્રો આપણે સાવધાન રહેવાની જરૂર છે. ખોટી લોભામણી જાહેરાતો જોઈ અને વસ્તુ ખરીદવી ન જોઈએ. ચિત્ર, પોસ્ટર અથવા વિડીયોની અંદર વસ્તુના જે ગુણ દર્શાવવામાં આવે છે એવા ગુણ કદાચ એ વસ્તુની અંદર ન પણ હોય અથવા એકદમ ઓછામાં ઓછા એવા ગુણ હોય, બની શકે. તો સામાજિક, આર્થિક, સાંસ્કૃતિક કે ધાર્મિક બાબતોને નિષેધાત્મક યાને કે નકારાત્મક યાને કે ખોટી રીતે અસર કરતી હોય એવી જાહેરાતોને પ્રોત્સાહન ન અપાય, એના પ્રત્યે સરકારનું ધ્યાન દોરવું જોઈએ, જેથી કરીને
ये जाहेरातो छे वेला मिली तके बंद थाय। वर्तमान समय नी अंदर जाहेरातो छे ये सामाजिक अने सांस्कृतिक जीवन नो एक भाग बनी गई छे। आपणे जे जाहेरात जोईए एनी चर्चा ज समाज नी अंदर करीए छे। सरकार द्वारा समाजनी प्रगति माटे समाजना विकास माटे घणी बधी जाहेरातो करवामां आवे छे, जेम के बाल लग्न न करवा जोईए, बेटी बचाओ बेटी पढ़ाओ एनी जाहेरातो करवामां आवे छे, आरोग्यने लगती जाहेरातो, वस्तीने नियंत्रणमां राखवा माटेनी जाहेरातो, बाळकोने कुपोषणथी बचावा माटेनी जाहेरातो सरकार द्वारा करवामां आवे छे। तो जाहेरात द्वारा सामाजिक जागृति पण लावी शकाय छे, એ એક મહત્વનો ફાયદો છે। તો લોકશાહી દેશોની અંદર આ જે સંદેશાવ્યવહારના સાધનો છે સંપૂર્ણપણે સ્વતંત્રતા ધરાવે છે। લોકશાહીને મજબૂત કરવા માટે અને લોકશાહીને ટકાવી રાખવા માટે સંદેશાવ્યવહારના સાધનો મહત્વના છે, એમાં જાહેરાતો છે ખૂબ મહત્વની ભૂમિકા ભજવે છે। કઈ રીતે? તો કે ભાઈ, લોકશાહીની અંદર લોકોનું કલ્યાણ એ કેન્દ્ર સ્થાને છે। जाहिरात द्वारा सरकार की अनेक प्रकार की योजनाओं की माहिती लोको सुधी पहुँचाड़ी शकाय छे। सरकारे जे काय लोको उपयोगी कार्य कर्या होय, सामाजिक आर्थिक सांस्कृतिक कोई पण प्रकारना कार्य करेला होय, तो एनी माहिती जाहिरात द्वारा लोको सुधी पहुँचाड़ी शकाय छे। शिक्षणनो प्रचार करी शकाय, कुरिवाजो बंद करावी शकाय, अंधविश्वास, बाळ लग्ननी खोटी प्रथा, खोटी मान्यताओ એની જાહેરાતો પણ થઈ શકી કે આ બધું સમાજ માટે નકામું છે। જાહેરાતના માધ્યમથી લોકશાહી છે ને પરિપક્વ બને છે, મજબૂત બને છે। લોકશાહીની અંદર સરકારે કયા કામ કર્યા, સંસદ સભ્ય મંત્રી ધારાસભ્યો એમણે એના વિસ્તારની અંદર કેવા ને કેટલા કામ કર્યા, લોકસભાની અંદર રાજ્યસભાની અંદર વિધાનસભાની અંદર એણે પ્રજાના પ્રશ્નો કેટલી હદે ઉઠાવ્યા છે એની માહિતી પણ લોકો સુધી પહોંચી શકે છે। એટલે સરકાર દ્વારા આરોગ્ય વિષયક ઘણી બધી માહિતી લોકો સુધી જાહેરાત દ્વારા પહોંચી શકાય। બેટી બચાવો બેટી પઢાઓ, સ્વચ્છતા અભિયાન, આવી માહિતી લોકો સુધી પહોંચે છે જાહેરાતના માધ્યમથી। લોકશાહીના તત્વો જેવા કે સમાનતા, સ્વતંત્રતા અને બંધુત્વ, સમાનતા એટલે મનુષ્ય માત્ર એક સમાન, બંધુત્વ એટલે એકબીજા સાથે હળીમળીને રહેવું, અને એકતા એટલે અધર ઇઝ નોટ અધર બટ હી ઇઝ માય ડિવાઇન બ્રધર, આવા વિચારો લોકો સુધી જાહેરાતના માધ્યમથી પહોંચી શકે છે। મતદાનની સમગ્ર પ્રક્રિયાની માહિતી લોકો સુધી પહોંચી શકે, મત ગણતરીની સમગ્ર જાણકારી લોકો સુધી પહોંચાડી શકાય છે। તો આવી બધી વાતો છે દોસ્તો, સ્વાધ્યાયને લગતો વિડીયો પછી મૂકીશું, અત્યાર સુધી આટલું। તેજ ડિજિટલ એજ્યુકેશન શેર લાઈકને સબસ્ક્રાઈબ કરજો। ધોરણ 5, 6, 7, 8 એના ગુજરાતી અને સામાજિક વિજ્ઞાનના વિડીયો તમને આ ચેનલમાં જોવા મળશે, તો આ ચેનલને વધુને વધુ શેર લાઈકને સબસ્ક્રાઈબ કરજો। નમસ્કાર।